हेलो दोस्तों, मारी गुजराती कॉम्प्यूटर यूट्यूब चेनल में आपनु स्वागत है। दोस्तों, आजना विडियोनी अंदर आपणे कॉम्प्यूटर में आवता सेटिंग एनी विषे शीखवानुं छे। दोस्तों, तमे कॉम्प्यूटर मास्टर छो तो तमने आ सेटिंग आवडवा ज जोईए, बराबर? तो ज तमे कॉम्प्यूटर मास्टर कहेवाय। तो सौ प्रथम आपणे पहेली टीप छे ई सेटिंग, बराबर? तो कॉम्प्यूटर नी अंदर कया कया सेटिंग आवे छे। तो सौ प्रथम तो आपणे विंडो की प्रेस करशुं अने सौ प्रथम आपणे टाइप करशुं कंट्रोल એટલે ऑटोमेटिक कंट्रोल पेनल आपणे ओपन करशुं। सौ प्रथम तो आपणे पहली ट्रिक शीखवानी छे दोस्तों माउस थी। माउस नी अंदर कया कया सेटिंग होय, बराबर? तो आ कंट्रोल पेनल नी अंदर तमने माउस देखाय एनी पर तमारे एक वखत क्लिक करवानुं। सौ प्रथम अहींया एना बटन छे, अहींया तमने जोवा मळशे दोस्तों लेफ्ट अने राइट बे बटन छे। एक ऑप्शन छे स्विच प्राइमरी एंड सेकंडरी बटन। तो अहीं तमे क्लिक करशो एटले तमारुं प्राइमरी बटन कयुं थई गयुं तो के राइट साइडनुं એટલે કે જમણી બાજુનું। જો તમે અહીંથી ટીક માર્ક હટાવી દેશો તો જે આપણે डाबी बाजुनुं होय छे ए बटन थई जशे, बराबर? पछी अहींया पॉइंटर छे एना ऑप्शन અહીંથી તમારે चेन्ज करवो होय तो पण चेन्ज करी शको केवा पॉइंटर राखवा छे। पछी पॉइंटर ऑप्शन छे अहींया जे आपणे क्लिक करी कई रीतना राखवी, एनी स्पीड फास्ट राखवी के स्लो। तो अहींया आपणे फास्ट थोड़ीक वधारी देवानी मीडियम होय तो, बराबर? पछी हार्डवेर आवे छे। अहींया जे माउसना हार्डवेर होय अने सॉफ्टवेर इन्स्टॉल थयेला होय ए अहींया तमने जोवा मळशे। जो तमे लेपटॉप यूज करता होय तो अहींया तमने जोवा मळशे ईलेन, बराबर? ईलेन स्मार्ट पेड એટલે કે माउस छे ए स्मार्ट छे। आ तो माउसनी प्रोपर्टीज क्यांथी कया कया सेटिंग करी शकाय, बराबर? पछी आवशे दोस्तों कीबोर्ड। तो कीबोर्ड उपर तमारे અહીં सेटिंग मांथी क्लिक करवानुं। अहींया तमारे चेकिंग करवुं होय तो अहींया टाइप करी शको। अहींया रिपीट डेली, बराबर? रिपीट डेली में शुं होय तो तमे टाइप करो ई केटली वार में आवे, बराबर? अहीं टाइप करो तो आ रीतना आवे शॉर्ट के लॉन्ग। लॉन्ग उपर तमे अहींया लई जशो माउस, पछी टाइप करशो आ रीतना आवशे, बराबर? भूंसवामां थोड़ीक वार लागे तो शॉर्ट में अहींया आवशे वशोवश आपणे राखीए, टाइप करीए, बराबर? आ रीतनुं। पछी एनी रिपीट रेट એટલે કે स्पीड કેટલી રાખવી તે, बराबर? અને फास्ट હશે અહીંયા આપણે સ્લો કરી દઈએ, બરાબર? તો કેટલી સ્પીડ આવે તે જોઈએ। આ રીતના થાય છે, બરાબર? હવે આને ફાસ્ટ કરી દઈએ। આ રીતના હતી એટલે તો થોડીક સ્પીડમાં આવશે, જેમ ટાઈપ કરશું એમ જલ્દી આવી જશે, બરાબર? તો એક આ સેટિંગ છે અને હાર્ડવેર। તો કોમ્પ્યુટરની અંદર કીબોર્ડ તમે ઇન્સર્ટ કરેલું હોય, બરાબર? એ અહીં તમને જોવા મળશે એસઆઈડી કીબોર્ડ ડિવાઇસ। અને બીજું અત્યારે હું એક કીબોર્ડ યુઝ કરું છું સ્ટાન્ડર્ડ PS2 કીબોર્ડ, બરાબર? બે કીબોર્ડ મારા કોમ્પ્યુટરની અંદર કનેક્ટ છે એટલે બે ડિવાઇસના અહીંયા હાર્ડવેર છે અને નામ બતાવશે, બરાબર? આ સેટિંગ એક તમને ખબર હોવી જોઈએ। ડિવાઇસ એન્ડ પ્રિન્ટર તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું એક વખત માઉસથી। હવે અહીંયા તમને જોવા મળશે તમારા કોમ્પ્યુટરની અંદર કેટલા હાર્ડવેર છે એ કનેક્ટ છે, બરાબર? જેટલા પ્રિન્ટર કનેક્ટ હોય, જેટલા કીબોર્ડ કનેક્ટ હોય, બધું જ તમને અહીં જોવા મળશે। અત્યારે મેં એક USB કીબોર્ડ છે એ લેપટોપ સાથે કનેક્ટ કરેલું છે, બરાબર? અહીં આપણે ઝૂમ કરીને જોઈશું તો અહીંયા તમને જોવા મળશે USB કીબોર્ડ, બરાબર? આ રીતના એક કનેક્ટ ડિવાઇસ હોય એ ક્યાં જોવા મળે તો કે ડિવાઇસ એન્ડ પ્રિન્ટર એ ઓપ્શનની અંદર, બરાબર? પછી આપણે કોઈ પ્રોગ્રામ છે આપણે કોમ્પ્યુટરની અંદર કેટલા પ્રોગ્રામ છે
એ આપણે જોવા હોય તો ક્યાં કઈ જગ્યાએ જોવા મળે બરોબર. તો ઓલ કંટ્રોલ પેનલ આઇટમની અંદર પ્રોગ્રામ એન્ડ ફ્યુચર્સ એની ઉપર તમારે ક્લિક કરવાનું. એટલે આપણી કોમ્પ્યુટર છે એની અંદર જેટલા પ્રોગ્રામ ઇન્સ્ટોલ હશે એ બધા જ અહીંયા જોવા મળશે બરોબર. જેટલા પ્રોગ્રામ ઇન્સ્ટોલ હશે નામ વાઇઝ અહીંયા તમને જોવા મળશે કયા કયા પ્રોગ્રામ ઇન્સ્ટોલ છે બરોબર. આ રીતનું. હવે તમારે એને અનઇન્સ્ટોલ કરવા હોય બરોબર તો એની ઉપર તમારે રાઈટ ક્લિક કરવાની, અથવા તો અહીંયા અનઇન્સ્ટોલ છે સૌપ્રથમ આ પ્રોગ્રામ સિલેક્ટ કરીને અહીંયા અનઇન્સ્ટોલ બટન છે એની ઉપર તમે ક્લિક કરો એટલે પ્રોગ્રામ છે એ અનઇન્સ્ટોલ થઈ જાય. જો તમારે વધારાના પ્રોગ્રામ અનઇન્સ્ટોલ કરવો હોય તો અહીંથી તમે ક્લિક કરીને અનઇન્સ્ટોલ ઉપર કરી શકો બરાબર. તો આ એક સેટિંગ આવડવું જોઈએ આપણને પ્રોગ્રામિંગ ફ્યુચર્સનું. નેક્સ્ટ ટીપ છે દોસ્તો સાઉન્ડ બરાબર. સાઉન્ડ ઉપર અહીં ક્લિક કરવાનું. અત્યારે આપણે લેપટોપની અંદર સ્પીકર કનેક્ટ છે એટલે રાઈટ ક્લિક આવશે બરાબર. અહીં રાઈટ જોવા મળશે. પછી રેકોર્ડિંગ, માઇક્રોફોન અત્યારે ચાલુ છે એટલે આ માઇક્રોફોન પણ કનેક્ટ જોવા મળશે તમને. પછી સાઉન્ડ બરાબર. સાઉન્ડની અંદર અહીં તમારે સેટિંગ કરવું હોય તો પણ કરી શકો બરાબર. પછી કમ્યુનિકેશન માટેનું જો કોઈ તમારે ડિવાઇસ કનેક્ટ હોય તો એ પણ અહીંયા વોલ્યુમ છે અપ ડાઉન કરી શકો. પછી એક નેક્સ્ટ ટીપ છે દોસ્તો ટાસ્ક બાર બરાબર. એની ઉપર તમારે માઉસથી રાઈટ ક્લિક કરવાનું. પછી અહીં જોવા મળશે પ્રોપર્ટીઝ. એ પ્રોપર્ટીઝ ઉપર તમારે ક્લિક કરવાનું. સૌપ્રથમ ટાસ્ક બાર બરાબર, લોક ધ ટાસ્ક બાર રાખવાનું આપણે. પછી ટાસ્ક બાર લોકેશન ઓન સ્ક્રીન, સ્ક્રીન ઉપર છે ટાસ્ક બારનું લોકેશન કઈ જગ્યાએ રાખવું, લેફ્ટ રાઈટ રાખવું, ટોપ બોટમ રાખવું બરાબર. એ રીતનું છે. અહીંયા ટોપ ઉપર રાખીએ બરાબર. પછી એપ્લાય કરીએ તો ઉપર જતું રહેશે ટાસ્ક બાર બરાબર. પછી લેફ્ટ સાઈડ રાખવું હોય તો અહીંયા તમારે લેફ્ટ ઉપર સિલેક્ટ કરીને એપ્લાય આપી દેવાનું એટલે લેફ્ટ સાઈડ વી આવશે. જેમ તમને એડજસ્ટમેન્ટ લાગે એ રીતના તમે કરી શકો. આપણે તો બોટમ રાખવાનું છે બરાબર. તો પાછું એપ્લાય કરીને ઓકે આપી દઈશું. પછી અહીં નેવિગેશન તમારે સ્ક્રીન ઉપર રાખવો હોય તો રાખી શકો. જમ્પ લિસ્ટ, પછી અહીં ટૂલ બારનો ઓપ્શન છે શું રાખવું, એડ્રેસ એ રીતનું રાખવું હોય તો અહીં તમને જોવા મળશે એડ્રેસનો ઓપ્શન બરાબર. કયા કયા વિન્ડો ઓપન છે એ એક સાથે જોવો હોય તો અહીંથી તમે જોઈ શકો એડ્રેસ રાખવું હોય તો. પછી લિંક માટેનું રાખવું હોય તો પણ તમે અહીંયા ક્લિક કરીને કરી શકો. પછી ટચ કીબોર્ડ બરાબર, ટચ સ્ક્રીન કીબોર્ડ રાખવું હોય તો પણ તમે અહીંયા કરી શકો. લાસ્ટમાં તમારે શું કરી દેવાનું, એપ્લાય. એપ્લાય કરશો એટલે અહીંયા એડ્રેસનો ઓપ્શન આવી જશે. પછી લિંકનો ઓપ્શન આવશે અને અહીંયા ટચ કીબોર્ડ એટલે કે માઉસથી ક્લિક કરીને ટાઈપ કરવાનું બરાબર. તો એ અહીંયા ઓપ્શન આવી જશે. આપણે અત્યારે ઓપ્શનની જરૂર નથી એટલે હટાવી દઈશું બરાબર. એપ્લાય આપી દઈશું એટલે હતું એનું થઈ જશે. તો આ તો ટાસ્ક બાર બરાબર એનું સેટિંગ. હવે ડેસ્કટોપ ઉપર આઇકોન છે એ આપણે એનું સેટિંગ કરવું ત્યાંથી કરી શકો. તો સૌપ્રથમ આપણે રાઈટ ક્લિક કરવાની ડેસ્કટોપ ઉપર. પછી અહીંયા પર્સનલાઇઝ છે એ પર્સનલાઇઝ ઉપર તમારે ક્લિક આપી દેવાનું બરાબર. અહીંયા તમને જોવા મળશે ચેન્જ ડેસ્કટોપ આઇકોન, એની ઉપર તમારે માઉસથી ક્લિક કરવાનું એટલે અહીંયા જોવા મળશે ડેસ્કટોપ આઇકોન. હવે ડેસ્કટોપ આઇકોન છે એ તમારે કયા કયા રાખવા બરાબર. તો અહીંથી તમે એ આઇકોન છે ઉપર ટીક માર્ક કરીને લાસ્ટમાં એપ્લાય આપી દેવાનું. ચેન્જ આઇકોન એટલે કે જે આઇકોન છે એની જગ્યાએ કોઈ ઇમેજ રાખવી તો પણ તમે અહીંથી ચેન્જ આઇકોન છે એની ઉપર ક્લિક કરીને રાખી શકો. તો ડેસ્કટોપ આઇકોન છે એ ક્યાંથી આવે એ આપણને ખબર પડી ગઈ. પછી અહીંયા આવે છે નીચે લાઈનમાં ઓપ્શનમાં છે ડિસ્પ્લે બરાબર. અહીંયા તમને ડિસ્પ્લે નો ઓપ્શન જોવા મળશે બરાબર. ડિસ્પ્લેની અંદર જે આપણે ટાઇટલ બાર છે એની સાઇઝ કેટલી રાખવી. ડેસ્કટોપ ઉપર આઇકોન છે ના આઇકોન છે એ તમે કઈ રીતના રાખવા ટેક્સ્ટ બરાબર. લાસ્ટમાં તમારે એપ્લાય આપી દેવાનું. પ્લીઝ વેઇટ એનો ઓપ્શન આવશે. તો જો અહીંયા ડિસ્પ્લે ઉપર થઈ ગયું બોલ્ડ બરાબર.
અને મિનિમાઇઝ કરી દઈએ તો ટાઇટલ ઉપર છે ઇઝ બોલ્ડ થાય છે, બરાબર. અહીં તમારે ટીક માર્ક કરવાનું. આપણે થોડુંક ઝૂમ કરીને જોઈએ. ચેન્જ ઓનલી ટેક્સ્ટ સાઇઝ, બરાબર. ટાઇટલ બાર એટલે કે ટાઇટલ બાર છે એની ઉપર બોલ્ડ થશે. અહીંથી તમારે ચેન્જ કરવું હોય તો પણ કરી શકો. મેનુઝ, મેસેજ બોક્સ, પ્લેન ટાઇટલ, આઇકોન. અહીં આઇકોનનો ઓપ્શન છે, બરાબર. એને તમે ક્લિક કરીને એપ્લાય આપી દેવાનું, બરાબર. એપ્લાય થઈ ગયું છે. આને મિનિમાઇઝ કરી દઈએ તો ડેસ્કટોપ પર આઇકોન હતા એના ટેક્સ્ટ હતા, બરાબર, ટાઇટલ, એ બધા શું થઈ ગયા? બોલ્ડ. એટલે વ્યવસ્થિત તમને જોવા મળે. તો આ રીતના તમે એને ચેન્જ કરી શકો. મેનુ છે, મેનુ ના રાખવો હોય તો પણ તમે આઇકોન છે એની સાઇઝ ને એ બધું તમે વ્યવસ્થિત કરી શકો. સ્ક્રીન છે મોનિટરની, બરાબર, એ તમારે એની રિઝોલ્યુશન કઈ રીતના રાખવું, બરાબર. તો અહીંયા તમારે ડિફોલ્ટ રિકમેન્ડેડ હોય છે એ જ રાખવાનું. જો તમે પ્રોજેક્ટરની કંઈ ઓપન કરતા હો તો અહીંથી તમે સેટિંગ કરી શકો. તો અત્યારે અહીંયા આપણે બેક આપી દઈશું, બરાબર. પછી નેક્સ્ટ ટીપ છે દોસ્તો, માઉસની રાઈટ ક્લિક કરીને અહીંયા તમને રિફ્રેશ, એ તમે 2-3 વખત આપો એટલે કોમ્પ્યુટર છે એ રિફ્રેશ થઈ જાય. પછી વ્યૂ એટલે કે ડેસ્કટોપ છે ને આઇકોન છે ને વ્યૂ કઈ રીતના રાખવા, બરાબર. અત્યારે અહીંયા આઇકોન છે એ સ્મોલ આઇકોન છે, બરાબર. મીડિયમ આઇકોન છે એની ઉપર ક્લિક કરો તો મીડિયમ આઇકોન થઈ જશે. પછી પાછું આપણે સ્મોલ આઇકોન કરીએ, પછી આ રીતના થઈ ગયો, બરાબર. પછી અહીંયા ઓટો અરેન્જ છે. ઓટો અરેન્જ એટલે કે ઓટોમેટિક અરેન્જ થઈ જશે, આ ઓપ્શન છે. પછી શોર્ટ બાય કઈ રીતના રાખવા, નેમ વાઇઝ, સાઇઝ વાઇઝ, આઇટમ વાઇઝ કે ડેટા મોડિફાઈ. તો અહીંયા આઇટમ ટાઈપ છે, બરાબર. તો અહીંયા ફર્સ્ટ નેમ ઉપર ક્લિક કરીએ તો નેમ પ્રમાણે થઈ ગયા છે શોર્ટ બાય. તો સાઇઝ પ્રમાણે શોર્ટ થઈ ગયા છે આઇકોન. હવે આપણે આપી દઈએ હતું આઇટમ ટાઈપ, બરાબર. આ રીતનું હતું. પછી અહીંયા તમને બીજા પણ ઓપ્શન જોવા મળશે, ન્યૂ, બરાબર. રાઈટ ક્લિક કરવામાં આવશે એટલે ન્યૂમાં જવાનું. ન્યૂમાં તમે કઈ કઈ ફાઇલ છે અહીંયા ક્રિએટ કરી શકો ડાયરેક્ટથી તમારે ઓપન કરવા માટે, બરાબર. તો માઇક્રોસોફ્ટ એક્સેસ ડેટાબેઝ છે, વિન્ડોઝ બીટમેપ ઇમેજ છે, કોન્ટેક્ટ છે, માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટ છે, માઇક્રોસોફ્ટ એક્સેસ ડેટાબેઝ છે, પેજ મેકર, પછી માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ, ફોટોશોપ ઇમેજ, માઇક્રોસોફ્ટ પબ્લિશર ડોક્યુમેન્ટ, વિન્ડેડ ટેક્સ ડોક્યુમેન્ટ એટલે કે નોટપેડ, માઇક્રોસોફ્ટ એક્સેલ, પછી વિન્ડેડ જીપ. એટલી વસ્તુ અહીંથી તમે ડાયરેક્ટ ફાઇલ છે એ ક્રિએટ કરી શકો. ન્યૂ ફોલ્ડર બનાવવું તો પણ બનાવી શકો, બરાબર. પછી એક ટ્રીપ છે, જો તમે એક ટીચર હોય તો અહીંયા તમે કોઈ પણ જગ્યાએ માઉસનો એરો લઈ જાઓ, બરાબર. હા, તમારે ઝૂમ કરીને બતાવવું હોય કોઈ પણને તો પણ તમારે એક કીબોર્ડની અંદરથી વિન્ડો કી પ્રેસ કરવાની અને પ્લસ, બરાબર, એક સાથે પ્રેસ કરશો એટલે આ રીતના ઝૂમ થશે. પ્લસથી ઝૂમ આઉટ થશે અને માઇનસથી ઝૂમ ઇન, બરાબર. જ્યાં તમારો એરો હશે ત્યાં ઝૂમ થશે. જો આ રીતના અહીં તમારો એરો છે, બરાબર. અહીં માઉસનો એરો એની ઉપર વિન્ડો કી પ્લસ કી આ રીતના કરશો એટલે થશે ઝૂમ, બરાબર. તો એ સેટિંગ કઈ રીતના કરી શકાય, તો સૌપ્રથમ આપણે વિન્ડો પ્લસ માઇનસ એને આપણે કહીએ છીએ મેગ્નિફાયર, બરાબર. મેગ્નિફાયર જો અહીંયા ઓપ્શન છે એનો સેટિંગ અહીંથી તમે કરી શકો. અને વ્યૂ કઈ રીતના રાખો, લેન્સ ટાઈપ, તો લેન્સમાં આ રીતના આવશે. જ્યાં તમે માઉસના કર્સર લઈ જશો ત્યાં આ રીતનું લેન્સ સ્વરૂપે જોવા મળશે. તો આપણે ફૂલ સ્ક્રીન વ્યૂ જ રાખવાના, બરાબર, એટલે વ્યવસ્થિત જોવા મળે. પછી અહીં બાજુમાં છે ઓપ્શન સેટિંગ, બરાબર. અહીંયા એવું લખેલું છે ટ્રેકિંગ, ક્યાંથી ઝૂમ કરી શકાય, તો ફોલો ધ માઉસ પોઇન્ટર છે ક્યાંથી રાખવાનું. ફ્લો ધ કીબોર્ડ ફોકસ ઉપર તમારે
ઝૂમ કરવું હોય તો અહીંયા તમારે ઓપ્શન છે એ ટીક માર્ક કરી દેવાનો. અહીંયા તમારે 100% રાખવાનું બોર્ડલેસમાં, બરોબર. તો દોસ્તો એટલા સેટિંગ છે એ કોમ્પ્યુટરની અંદર તમને આવડતા હોવા જોઈએ, તો તમે કોમ્પ્યુટર માસ્ટર છે એ કહેવા. તો દોસ્તો તમને આ વિડીયો કેવો લાગ્યો, ગમ્યો તો લાઈક અને શેર કરો. અને આ દોસ્તો મારી યુટ્યુબ ચેનલમાં તમે જે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયો જોઈ શકશો. થેન્ક યુ.